Good morning, students. Jai Swaminarayan. Myself, Vital Bolada. I am teaching Gujarati subject in Sarjana English Medium School, Nampet, Pune. Standard 9. Our 7th chapter is સર્જનની વાટે. તો નવ સર્જનની વાટે તો નવ સર્જન એટલે નવું નિર્માણ કરવું. તો આજનો જે યુવાન છે એ પોતે એવું કહે છે કે પહેલાંના જૂના જમાનાના જે વિચારો છે જે પહેલાંના જમાનાના ચાલી આવે છે જે અંધવિશ્વાસ છે કે આવું બધું જે જૂના પુરાણા વિચારો છે એ બધાને હટાવી અને આપણે કંઈક નવું સર્જન કરીએ, નવી વસ્તુ બનાવીએ અને લોકોને નવા માર્ગે લઈ આવીએ એવી અહીંયા કવિ છે એ વાત કરે છે. તો ચાલો આપણે જોઈએ. તો કવિ છે બાળમુકુંદ દવે. બાળમુકુંદ દવે છે ખૂબ એક નામિત કવિ છે. બાળમુકુંદ મણિશંકર દવે વડોદરા જિલ્લાના મસ્તપુરામાં તેમનો જન્મ થયો હતો. તેમણે નવજીવનમાં પ્રૂફરીડર તરીકે લાંબો કાળ સુધી કામ કરેલું છે. ધ્રુવાખ્યાન તેમની વ્યાખ્યાન આખ્યાનની ઢબમાં લખાયેલી કૃતિ છે કે આખ્યાન તરીકે ધ્રુવાખ્યાન છે એ આખ્યાન તરીકે લખાયેલું છે. આ પરિક્રમા પુંતર તેમના ધ્યાનપાત્ર કાવ્ય સંગ્રહો છે. સોના ચંપો, અલગ દલગ, ઝરમરિયા અને બાળગીતોમાં પણ એના સંગ્રહો ઘણા રહેલા છે. તમે જેમ કે આગળના સ્ટાન્ડર્ડમાં જો કે અલગ દલગ છે એ બધા તમે જાણી ગયા છો, સમજી ગયા છો. તો એમના બાળગીતોના સંગ્રહો છે એ પણ ખૂબ સરસ છે. બાળમુકુંદ દવેની આ ગીત રચના છે આ પૃથ્વી પર કશુંક નવું ચિરસ્થાયી રચી જવાનો ઉત્સાહ આ ગીતમાં આપણને વ્યક્ત થયો છે. મોહ માયા ફગાવી જૂઠી કીર્તિના મોહમાં પડ્યા વગર આળસ નિરાશાને હટાવી અજબ આશા અને ઉત્સાહથી આ પૃથ્વી પર જ સ્વર્ગ સર્જવાનો નેમ આ ગીતના કેન્દ્રમાં છે. તો લેખક છે એ જૂઠી મોહમાયા છે કે જૂઠી કીર્તિ છે એના મોહમાં પડ્યા વગર આળસ અને નિરાશાને હટાવીને અને એક જગ્યાએ બેસી અને કોઈ કામ ના કરવું એ આળસ ફેંકી અને નિરાશા આપણી છે કે આમાંનાથી ના થાય એવી જે આપણામાં નિરાશા છે એને દૂર ફગાવી અને નવી આશા સાથે આપણે ઉત્સાહથી આ પૃથ્વી પર સ્વર્ગ બનાવવાનું છે, સ્વર્ગ સર્જવાનું છે એવું આ ગીતનું મુખ્ય કેન્દ્ર રહેલું છે. મનુષ્યના ઉત્તમ કામોથી જ આ પૃથ્વી રંગભરી એટલે કે સુંદર બનશે તેવું કવિએ સૂચવ્યું છે કે મનુષ્ય છે જે ઉત્તમ કાર્ય કરશે, ખૂબ સારા કામો કરશે તો એનાથી જ આ પૃથ્વી છે એ રંગભરી કલરફુલ થશે અને સુંદર બનશે. અને જે કલરફુલ જે ચિત્ર હોય છે એ આપણને કેટલું સરસ લાગે છે, સુંદર લાગે છે. તો એવી રીતે આજનો આ મનુષ્ય છે, આજનો આ માનવી છે એ પોતે આમાં રંગો ભરશે કે પોતે કામ કરી અને એમાં રંગો ભરશે તો આ પૃથ્વી છે એ સ્વર્ગ જેવું બનશે કે પૃથ્વી છે એ ખૂબ જ સુંદર દેખાશે એવું અહીં કવિએ સૂચવ્યું છે તેવું આપણને આ કાવ્યમાં સમજાવ. આગળ આપણે અહીં જોઈએ કાવ્ય. નવસર્જનની વાટે વિહરતા કે નવસર્જન એટલે નવું નિર્માણ કરવું, નવી વસ્તુ બનાવવી. તો નવું સર્જન કરતા કે નવી વસ્તુ બનાવવા વાટે વિહરતા, વાટે એટલે રસ્તા પર, એ રસ્તા ઉપર જતા જતા, વિહરતા એટલે ફરતા ફરતા, વિહરવું એટલે ફરવું. તો નવી વસ્તુ બનાવવાના રસ્તે વિહરતા એટલે જતા જતા રસ્તામાં અમે પ્રગતિના પંથના પ્રવાસી, અમે ખૂબ પ્રગતિ કરીશું, ખૂબ આગળ વધીશું. તો એવા આ રસ્તા, પંથ એટલે પણ રસ્તો, તો એવા આ રસ્તાના અમે પ્રવાસી છીએ. ઉર આશા ઉલ્લાસ ભરી ભમતા, અમે નૂતન યુગના પ્રવાસી. ઉર આશા, ઉર એટલે હૃદય, તો હૃદયમાં જે આશા છે, ઉલ્લાસ છે એવી ભરી ભમતા, હૃદયમાં અમારી આશા અને ઉલ્લાસ ભરેલા છે એવા અમે ભમતા એટલે કરીએ છીએ. અમે નૂતન યુગના પ્રવાસી અને અમે આ નવા યુગના પ્રવાસી છીએ. કે આજનો યુવાન છે એ પોતે કહે છે કે અમે ઉર અને ઉલ્લાસ અમારા અંદર ભરી ખૂબ કામ કરીશું એવી અમારા હૃદયમાં ભાવના ભરી અને અમે ફરીએ છીએ એવા અમે આ નવા યુગના પ્રવાસી છીએ, યુવાન છીએ. નિંદ આળસ નિરાશા હટાવીશું, વેરઝેર અમે મિથ્યા મિટાવીશું. કે નીંદ એટલે નીંદર, સતત સૂતું રહેવું, કંઈ કામકાજ ના કરવું. તો એવી નીંદર અને આળસ છે કે એક જગ્યાએ બેસી રહેવું અને બીજું કંઈ નવું કામ ના કરવું
તો એવી જે આળસ છે, નિરાશા હટાવીશું. નિરાશા એટલે મારાથી કંઈ ન થાય, હું આ કામ ના કરી શકું, એવી જે આપણી અંદર નિરાશા છે એને હટાવીશું, એને દૂર કરી દઈશું. તો નીંદ એટલે નીંદર, આળસ એટલે આળસ, અને નિરાશા એટલે મારાથી આ કામ ન થાય એવી જે એની ભાવના છે એને અમે હટાવીશું, દૂર કરીશું. વેરઝેર અમે મિથ્યા મિટાવીશું, અને એકબીજા પ્રત્યે જે વેરની ભાવના છે એમે અમે ભાઈચારામાં ફેરવીશું અને બધા સાથે મળી અને કામ કરીશું. મિથ્યા એટલે મિટાવવું, દૂર કરવું, તો એને અમે મિથ્યા મિટાવીશું, કે એવી જે ભાવના લોકોમાં રહેલી છે એને અમે હટાવી દઈશું અને બધા સાથે મળી અને સરખું કામ કરીશું અને ખૂબ જ પ્રગતિ કરીશું. અમે વિચરતા વગડાના વાસી, અમે નૂતન યુગના પ્રવાસી, કે અમે વિચરતા, કે અમે ફરતા ફરતા આ જે વગડાના વાસી, કે વગડામાં રહેનાર, જંગલોમાં રહેનાર અમે વ્યક્તિઓ છીએ. વાસી એટલે ત્યાંના જંગલોના વતની છીએ, પણ અમે આ યુગના પ્રવાસી પણ છીએ, કે અમે આજના યુગના યુવાનો પણ છીએ. મોહ માયાના ફંદને ભગાવીશું, કે આ મારું, આ તારું, એવી જે એકબીજા પ્રત્યેની મોહ માયા છે એને અમે ભગાવીશું. કે મારા તારાની જે એકબીજા પ્રત્યેની ભાવના રહેલી છે, મોહ માયા એટલે આ મારું છે, આ તારું છે, આ હું કોઈને નહીં આપું, આવી જે મોહ માયા છે, આપણી વસ્તુઓ પ્રત્યેની જે મોહ માયા છે એને અમે ફગાવી દઈશું. એ ફંદ એટલે એવી ઝાડ છે, એને અમે, એવા વિચાર છે એને અમે ફગાવી દઈશું, તોડી નાખીશું. જૂઠી કીર્તિના ભૂતને ભગાડીશું, કે જૂઠી કીર્તિ છે કે મારું નામ બધા છે ઉપર થાય, કે જૂઠું જે છે કે કામ કર્યું ના હોવા છતાં પણ એનું નામ છે એ લોકોમાં બોલાતું હોય, કે જે ખોટો મોહમાયા હોય, જૂઠી જે કીર્તિ છે, ખોટી નામના હોય, એનું જે ભૂત એને વ્યક્તિ પર સવાર હોય, કે હું ખૂબ મોટું નામ ના કરીશ, કે જેનું ભૂત સવાર હોય એને અમે ભગાડીશું, એને અમે દૂર કરીશું. અજબ આશાના સ્વપ્ન સજાવશું, કે નવી નવી આશાઓ છે એના અમે સપના જોઈશું અને એને સજાવીશું અને એને પૂરા પણ કરીશું. અમે પૃથ્વી પર સ્વર્ગને ઉતારશું, હવે રહેશો નહીં કો ઉદાસી, કે અમે આ પૃથ્વી પર સ્વર્ગને લઈ આવશું, હવે કોઈ લોકો છે એ ઉદાસ ન રહેશો, અમે આ પૃથ્વીને છે એ નવું રૂપ આપી દઈશું, પૃથ્વી પર સ્વર્ગ ઉતારીશું, પૃથ્વી પર એવા નવા નવા બધી વસ્તુઓ લઈ આવીશું કે જેથી કરી અને આ પૃથ્વી છે એ સ્વર્ગ બની જાય. અને દરેક લોકોને કહે છે કે કોઈ લોકો છે એને ઉદાસ થવાની જરૂર નથી, કારણ કે અમે પૃથ્વી પર સ્વર્ગ લઈ આવીશું. અમે રંગીન ધરાના રહેવાસી, અમે નૂતન યુગના પ્રવાસી, અને આ પૃથ્વી છે એને રંગબેરંગી બનાવીશું. દરેકે દરેક જે નિરાશ ભરી વસ્તુ છે એમાં પણ અમે રંગ પૂરીશું અને એને કલરફુલ બનાવીશું અને આ પૃથ્વી છે એને સ્વર્ગ બનાવીશું. તો એવી આ પૃથ્વી છે, ધરા પૃથ્વી છે એને અમે રંગીન બનાવી દઈશું, કલરફુલ બનાવી દઈશું. એવી આ પૃથ્વીના અમે રહેવાસી છીએ અને અમે નૂતન યુગના, આ નવો યુગ છે એના યુવાનો છીએ. અમે આ પૃથ્વીને છે એ ખૂબ સરસ બનાવી દઈશું, સ્વર્ગ બનાવી દઈશું અને નવસર્જનની વાટે, આ નવસર્જનની વાટે અમે ચાલીએ છીએ તો અમે આ પૃથ્વીને સ્વર્ગ બનાવી દઈશું. તો ખૂબ જ સરસ એવું આપણું આ નાનું એવું કાવ્ય છે. તો તમને સમજવાની પણ ખૂબ મજા આવી હશે. તો ગુડ બાય, ટેક કેર, સ્ટે સેફ, સ્ટે હોમ, એન્ડ જય સ્વામિનારાયણ.